नमस्कार विद्यार्थी मित्रों, धोरण चार विषय कुहु गुजराती प्रथम भाषा पाठ बे तेने ते उगसे भाग अग्यार। आपणे अगाउना भाग में आपणी पाठ्यपुस्तक पान नंबर 34 ऊपर बे फकराओना लखाण में शू तफावत छे एनी आपणे चर्चा करी हती। हवे एना लगता आपणे प्रश्न जे पण शू तफावत छे ए आपणे फरी वखत थोड़ुं पुनरावर्तन करी लईए। तो के अनो फकरो छे एनी अंदर पहला फकरा में अनिरुद्ध ना नाम थी संबोधन थयुं छे, ज्यारे मना फकरा में तेना बराबर तेना એટલે કોની માટે વપરાયો છે તે શબ્દ અનિરુદ્ધ માટે વપરાયો છે। એવી જ રીતે અમાં ભદ્રેશ નામ આપ્યું છે તેની માટેનું સંબોધન તે, પછી બીજી વખત ભદ્રેશ નામ આપ્યું છે તેની અંદર મને, પછી જીવજંતુ એમાં તે તો, ફરી વખતનું જીવજંતુ છે એમાં એમને, પછી છે ભદ્રેશ એમાં આપ્યું છે તું, અનિરુદ્ધ, મરી, ભદ્રેશ એટલે કે તને, બરાબર। એટલે કે આ બધું શું છે કે આ પહેલા ફકરામાં કોના નામના સ્થાન પર કયા શબ્દો વપરાયા છે એ આપણને અહીંયા બતાવ્યું છે। એટલે પહેલા ફકરામાં આપણે નામથી જણાવ્યું, જ્યારે બીજા ફકરામાં આ લોકોના નામના સ્થાન ઉપર કયો શબ્દ વપરાયો એ અહીંયા આપણને બતાવ્યું છે। તો તમે અહીંયા ધ્યાનથી જુઓ, આપણને અહીંયા શું આપ્યું છે, તેના, તે, મને, તે તો, એમને, તું, મારી અને તને। તો આ બધાની માટે શું કે કોઈ વ્યક્તિનું ચોક્કસ નામ છે, આપણને નામ એને જણાવી દીધું છે, એ નામના સ્થાનના જગ્યા ઉપર કયો શબ્દ વપરાયો છે, એટલે કે આ જે શબ્દ વપરાયા છે તેને આપણે સર્વનામ તરીકે એને ઓળખીશું। શું કયા નામથી ઓળખીશું? સર્વનામના નામથી આપણે એને ઓળખીશું, એનું નામ છે સર્વનામ। તો સર્વનામ કોને કહેવાય? તો કે નામના સ્થાને, અહીંયા લખું છું કે નામના સ્થાને એટલે કે આ નામ છે એના સ્થાન ઉપર આ શબ્દ વપરાયો છે, એટલે કે નામના સ્થાને જે શબ્દ વપરાયો હોય, જે શબ્દ વપરાયો હોય, બરાબર, એટલે કયો શબ્દ વપરાયો આ, તો તેને શું કહેવાય? તો તેને સર્વનામ કહે છે। શું કહેવાય છે? સર્વનામ કહે છે, બરાબર। એટલે કે નામના સ્થાને જે શબ્દ વપરાયો હોય તેને સર્વનામ કહે છે। તો આ નામના સ્થાને આ શબ્દ વપરાયા છે એટલા માટે આને શું કહેવામાં આવે છે? સર્વનામ કહેવામાં આવે છે। એટલે આપણે આની અંદર શું શીખ્યા? સર્વનામ વિશેની માહિતી શીખ્યા। એવી જ રીતે તમે જુઓ, આપણને આના આધારે આ શું આપ્યા છે? પ્રશ્નો આપેલા છે પાન નંબર 34 અને પાન નંબર 35 ઉપર। પહેલો પ્રશ્ન છે કે અ સારો લાગ્યો કે બ શા માટે? આંદર જોવા જઈએ તો આપણને બ સારો લાગ્યો, કેમ? કારણ કે આપણને અહીંયા જે પણ સર્વનામ આપેલા છે, જે શબ્દ આપેલા છે, તેના, તે, મને, તે તો, એમને, તું, મારી અને તને, આ શું છે? એટલે કે ટૂંક જવાબી કે આના સ્થાન પર આપણને આના જે જવાબ મળ્યા સર્વનામના એ શું છે? ટૂંક જવાબી આપણને મળ્યા, એટલે આપણને કયો સારો લાગ્યો? બ વિભાગ સારો લાગ્યો। એવી જ રીતે બીજો પ્રશ્ન છે કે પહેલા ફકરામાં અનિરુદ્ધ નામ કેટલી વખત આવે છે? તો પહેલા ફકરામાં તમે જુઓ આપણી પાઠ્યપુસ્તકમાં કેટલી વખત આવે છે એ તમારે ગણવાનું અને તમારી જાતે તમારે એનો જવાબ લખવાનો। એના પછી છે ત્રીજો પ્રશ્ન કે બીજા ફકરામાં આપેલ નામોને બદલે કયા કયા શબ્દો વપરાયા છે? તો આપણે કયા કયા શબ્દો વપરાયા છે અહીંયા આપણે લખ્યા કે નામના જગ્યા ઉપર કયા કયા શબ્દો વપરાયા છે? તો તેના, તે, મને, તે તો, એમને, તું, મારી અને તને, આ શબ્દો વપરાયા છે, એ રીતે આપણે લખવાનું જવાબ। એવી જ રીતે આગળનો પ્રશ્ન છે કે જીવજંતુ, તો જીવજંતુ કેટલી વખત આવ્યો છે એ તમારે લખવાનું, એટલે તેમનો, તે જીવજંતુ અહીંયા આપણને આપ્યું છે તો એમની માટે તે તો, જીવજંતુ અહીંયા આપ્યું છે એમને, બરાબર, તો આ રીતે વપરાયા છે અથવા તો તેમનો વપરાય છે। એવી જ રીતે અનિરુદ્ધ છે, તો અનિરુદ્ધના સ્થાને પણ તમે જુઓ તો તેના વપરાયો છે અને પછી અહીંયા અનિરુદ્ધના જગ્યા પર મારો શબ્દ પણ વપરાયો છે, બરાબર। એવી જ રીતે ભદ્રેશ છે, તો ભદ્રેશની જગ્યા પર કયા કયા છે? તો તે છે, મને છે, તું છે અને તને છે, તો આ બધા જ શબ્દો શું છે? ભદ્રેશ માટે વપરાયા છે। તો આ રીતે તમારે પણ શું કરવાનું? સર્વનામ ના તમારે વાક્ય બનાવવાના અને એમાંથી વાક્યમાંથી કયો સર્વનામ છે એ તમારે શું કરવાનું? એ અલગથી લખવાનું, એટલે તમારે પહેલા એની વ્યાખ્યા લખી નાખવાની અને વ્યાખ્યા પછી સર્વનામ, એટલે સર્વનામ કયા કયા હોય એ તમારે એ નામ લખવાનું। ચલો હવે આગળનો પ્રશ્ન જોઈશું જેનમાં છે ઇનામ અને સર્વનામ। ઇનામ અને સર્વનામ પણ છે બે મિત્રો છે, તેમની વાતચીત જોડીમાં બેસી વાંચો। એ લોકો શું વાતચીત કરે છે એ તમારે
મિત્ર બેસીને વાંચવાનું તે પછી એક જોડીદાર સર્વનામ બને અને બીજો ઇનામ બને બંને એન સંભાળ એટલે તમે બે મિત્ર થઈ ગયા એટલે તમારે અને તમારા મિત્રએ એકે સર્વનામ બનવાનું અને બીજાએ ઇનામ બનવાનું અને સર્વનામનું વાક્ય છે સર્વનામ વાંચશે અને ઇનામનું વાક્ય એ તમારો મિત્ર વાંચશે તો કેવી રીતે ચાલો જોઈએ તો સર્વનામ છે તો શું કહે છે તે આવે પછી આપણે ત્યાં જઈશું તો ઇનામે શું કીધું શ્યામ આવે પછી તું અને હું મેદાનમાં જઈશું એમ શું કહે છે ઇનામે શું કીધું શ્યામ આવે પછી તું અને હું બંને મેદાનમાં જઈશું તું અને હું કોણ એટલે સર્વનામ ને ઇનામ પછી સર્વનામ હા ત્યાં જઈને તેઓની સાથે તે રમીશું તો ઇનામે શું કીધું મેદાનમાં જઈ અને વિક્ટર હરપાલ રફીક સાથે ખોખો રમીશું બરાબર ને સર્વનામ જો તેઓ આવશે તો તેઓને પણ રમતમાં જોડી દઈશું ઇનામ જો ડાયના સોનલ વિક્ટર આવશે તો ડાયના સોનલ વિક્ટરને પણ રમતમાં જોડી દઈશું એમ સર્વનામ હા પછી ત્યાં આપણે ભેગા મળીને તે રમીશું ભેગા મળીને તે રમીશું એટલે તમે જો સર્વનામ અને ઇનામ પહેલામાં શું કીધું છે સર્વનામ કે છે તે આવે પછી ત્યાં જઈશું તો એના જગ્યા પર ઇનામ શું કે છે કોણ તે એટલે કયો શબ્દ વાપર્યો છે એટલે તેના સ્થાન પર અહીંયા આપણે શ્યામ શબ્દ વાપરવામાં આવ્યો છે એવી જ રીતે બીજું છે સર્વનામ હા ત્યાં જઈને ત્યાં એટલે ક્યાં જઈને ત્યાં એટલે કે મેદાનમાં જઈને ક્યાં જઈને મેદાનમાં જઈને એવી જ રીતે આપણને કહે છે કે ત્યાં હા ત્યાં જઈને તેઓની સાથે રમીશું તેઓની સાથે એટલે તેઓની તેઓની તો તેઓ તેઓની કીધું છે તેઓની સાથે રમીશું તો તેઓ કોણ છે તો તેઓ છે વિક્ટર છે હરપાલ છે વિક્ટર હરપાલ પછી શું છે રફીક બરાબર આ બધાની સાથે રમવાનું કહે છે એવી જ રીતે આગળ છે કે જો તેઓ આવશે તો તેઓ પણ રમતમાં જોડી જઈશું તેઓ એટલે પાછું કોણ બરાબર અહીંયા આપણે આપ્યું છે તેઓ આવશે તો એમની સાથે પણ આપણે રમત રમીશું તેઓ એટલે ડાયના સોનલ અને મિત્તલ ડાયના સોનલ અને મિત્તલ તો આ બધા શું થયા નામ થયા અને પછી શું કે હા પછી ત્યાં આપણે ભેગા મળીને રમીશું આપણે એટલે કે આ મિત્રોની વાત કરી છે એટલે આની અંદર તમે જોયું કે આ ફકરાની અંદર આ સંવાદની અંદર આપણને સર્વનામ અને એ સર્વનામ કોના માટે વપરાયો છે એ આપણને અહીંયા બતાવ્યું છે બરાબર એટલે અહીંયા શું થયું આ સર્વનામ થયું અને આ નામ છે એ કોના માટે વપરાયો છે એ આપણને અહીંયા બતાવે છે બરાબર તો આ રીતે તમારે પણ શું કરવાનું સર્વનામ ને શોધવાના અમુક તમે પાઠ્યપુસ્તક હોય તો એ પાઠ્યપુસ્તકમાં અમુક ફકરો લખવાનો એમાંથી કેટલા સર્વનામ મળ્યા તમને એ તમે તમારી જાતે કોઈ પણ પાઠ લેવાનો ને એમાંથી સર્વનામ તમારે શોધીને તમારી નોટબુકમાં લખવાનું બરાબર તો આના ઉપરથી આપણને ખબર પડી ને કે સર્વનામ કોને કહેવાય તો કે નામના સ્થાને જે શબ્દ વપરાયો હોય તેને આપણે સર્વનામ કહીએ છીએ બરાબર ચલો હવે આગળ જોઈએ કે આગળનું છે કે ઘટતા કરેલા શબ્દની જગ્યાએ તમને ગમતું નામ લખો એટલે કે આ શું આપ્યું છે આપણને પાઠ્યપુસ્તકમાં પાના નંબર 35 ઉપર કે જે શબ્દ ઘટતા કરેલા છે તેના જગ્યા ઉપર તમને ગમતું નામ લખો એટલે પહેલું આપ્યું છે કે સંજય એમાં પણ તમે જો એમાં પણ આપણને શું જોવા મળે છે સર્વનામ જોવા મળે છે તો પહેલું વાક્ય છે સંજય મે ટીવી પર તેનો શું આપ્યું છે તેનો ફોટો જોયો તો અહીંયા આપણને ઉદાહરણ આપ્યું તેનો શબ્દ આપ્યો છે એને આપણે શું કર્યું અલગ કાઢ્યો પણ તમારે જે શબ્દ મૂકવો હોય તમારી ઈચ્છા મુજબ બરાબર તમને ગમતું નામ તમે મૂકી શકો તો આપણને એ શું નામ બતાવ્યું છે પંકજ નામ આપ્યું છે શું આપ્યું છે પંકજ પંકજ નામ આપેલું છે એટલે શું થાય સંજય મેં ટીવી પર પંકજનો ફોટો જોયો બાકી એવું બને પણ એના જગ્યા પર આપણે કયો શબ્દ વાપર્યો છે તેનો તેનો એટલે કોણ હતો કે પંકજ એવી જ રીતે બીજું છે કે આજે મેં તેમાં શું કહે છે આજે મેં તેમાં આજે મેં તેમાં મસાલો નાખી ખાધું આજે મેં તેમાં તેમાં શું છે તેમાં શબ્દ આપ્યો છે એ સર્વનામ થયો એટલે તેમાં તમે મસાલો નાખીને ખાધું ધારો કે કેરી અથવા તમે આમલી પણ લખી શકો અથવા કે એને એવું કહેવાય ને કે આજે મેં કેરીમાં મસાલો નાખી ખાધું એવું પણ તમે બની શકે ને વાક્ય એટલે એ રીતે તેમાં એવી જ રીતે ત્રીજું છે ગઈ કાલે ઉર્વિલ તેના ભાઈ સાથે ફરવા ગયો હતો ગઈ કાલે
બરાબર અહીંયા શું લખું છું ગઈ કાલે એટલે કે હું લખું છું કે બુધવાર તમારે કહો તમારે તમારા આધારે શું લખવાનો વાર લખવાનો બરાબર ગઈ કાલે એટલે કે બની શકે ને કે તમે ગુરુવારે ગયા હો શુક્રવારે ગયા હો શનિવારે ગયા હો પણ આ રીતે લખું છું કે ગઈ કાલે અહીંયા બુધવારનું નામ લખું છું એ પ્રમાણે તમારે જે વારનું નામ લખવું એ પ્રમાણે લખી શકો એવી જ રીતે આપણને આપ્યું છે કે આ દફતર તેનું શું કહે છે આ દફતર તેનું છે તેનું એટલે કે કોનું જે ધરો કે કનક એટલે કે તે દફતર કનકનું છે કોણ ભાઈ એવી જ રીતે તમે જુઓ પાંચમું વાક્ય પગે વાગ્યું હોવાથી તેનાથી નહીં દોડાય અહીંયા શું આપ્યું છે તેનાથી તો તેનાથી કોની માટે વપરાયો તો આપણે લખું છું અહીંયા જનક જનક બરાબર એટલે શું થયું વાક્ય પગે વાગ્યું હોવાથી જનકથી નહીં દોડાય બરાબર તો આપણે શું દર્શાવે છે સર્વનામ દર્શાવે છે તો આ રીતે તમે પણ બીજા કોઈ વાક્ય શોધજો અને તેમાંથી પણ સર્વનામ તમે શું કરજો અલગ કરી અને નોટબુકમાં નોંધજો આ સાથે આપણે ભાગ 11 અહીંયા પૂર્ણ કરીએ છીએ